તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, JSK ગુરુકુળમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ભણવાના છીએ ચેપ્ટર 3, જવાહર નવોદયનું ચેપ્ટર 3, એમાં ગણિત વિભાગ. બરોબર. હવે જે વિદ્યાર્થીઓને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની ઈચ્છા હોય તો આ વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરશો એટલે તમે જોઈન થઈ જશો. બરોબર. એમાં નવા નવા વિડીયો તમને મળતા રહેશે. હવે આપણે ભણાવવાનું શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન છે, ભાગાકારના પ્રશ્નમાં જો ભાજક 51 હોય, ભાગાકાર એટલે કે ભાગફળ 16 હોય, શેષ 27, તો ભાજ્ય કયો હશે? તો આપણી પાસે એક સૂત્ર છે કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. તો ભાજ્ય આપણી પાસે શોધવાનો છે. ભાજક કેટલો આપ્યો છે? 51, ભાગફળ 16 અને શેષ કેટલી છે? 27. તો સૌ પ્રથમ આપણે 51 નો 16 સાથે શું કરવો પડશે? ગુણાકાર કરવો પડશે. કરીએ. 51 ગુણ્યા 16. 0, 1 એકા 1, 5 એકા 5, 6 એકા 6, 6 પંચા 30. અહીંયા વધ્યા 6, અહીંયા 1 ને 5 ને 3, 816. ચાલો, ભાજ્ય બરાબર 816 વત્તા કેટલા વધ્યા? 27. ચાલો, હવે આ બેનો સરવાળો કરી નાખીએ. 816 અને 27 નો શું થશે? સરવાળો. તો ભાજ્ય બરાબર, સરવાળો કરું છું, 816 વત્તા 27. 6 ને 7 13, 2 ને 3 ને 1 4. તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 843 જવાબ આવ્યો. 843 કયો ઓપ્શન સાચો છે? ઓપ્શન નંબર A. આગળ જોઈએ. બીજો પ્રશ્ન છે, તમને આપ્યું છે 6451 માં નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરવામાં આવે તો સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, 3 વડે નિશેષ ભાગવા માટેની શરત શું છે? તો કે અંકોનો સરવાળાનો 3 વડે ભાગાકાર થવો પડે. ચાલો, તો 3 વડે ભાગાકાર માટે હંમેશા સંખ્યા 3, 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પચા 15, 3 છંગ 18, 3 સત્તા 21, 3 અઠ્ઠા 24. આમાંથી કોઈ સંખ્યા હોય ને એટલે એનો 3 વડે ભાગાકાર થાય. રેડી? તો આપણે ગમે એમ કરીને આમાંથી 3 ના ઘડિયા વાળી ગમે એ સંખ્યા લાવશું. તો અંકોનો સરવાળો, પહેલા આપણને જે સંખ્યા આપી છે 6, 4, 5, 1, એના અંકોનો સરવાળો આમાંથી કોઈ એક આવવો પડે. 6 વત્તા 4 વત્તા 5 વત્તા 1. બરોબર. બરાબર કેટલા થાય જોઈએ? તો 6 ને 4 10, 10 ને 5 15 ને 1 16 થયા. બરોબર. હવે 16 માં એવું તો શું ઉમેરું કે આમાં 16 થી નજીકનું કયું છે? 16 થી નજીકનું છે આવડું. કયું છે? આવડું 18 છે ને? તો 3 ના ઘડિયામાં 18 આવે. 16 થી ઉપર કેટલા આવે? 18 આવે. તો ગમે એમ કરીને હું 18 લાવીશ. તો અંકોનો સરવાળો 18 લાવવા માટે મારે 16 માં કેટલા ઉમેરવા પડે? 2 ઉમેરવા પડે એટલે 18 થઈ જાય. તો 18 નો ભાગાકાર 3 વડે થાય, કેમ કે 3 ના ઘડિયામાં આવે છે. બરોબર. તો સંખ્યાને 3 વડે વિભાજ્ય કરવા માટે મારે એના અંકોનો સરવાળો 3 ના ઘડિયામાં લાવવાનો હતો. પેલા મેં સરવાળો કર્યો એટલે મારો સરવાળો કેટલો આવ્યો? 16 આવ્યો. તો મારે 18 કરવા માટે કેટલા ઉમેરવા પડ્યા? 2 ઉમેરવા પડ્યા. એટલે મારો જવાબ કયો છે? ઓપ્શન નંબર B. હવે ત્રીજો જોઈએ. ત્રીજામાં સેમ ટુ સેમ છે. તમને સંખ્યા આપી છે 2x 4 5 2. એમાં x ની નાનામાં નાની કિંમત શોધો જેથી 3 વડે સંખ્યાને ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. તો મારે 2 વત્તા x વત્તા
4 વત્તા 5 વત્તા 2 અંકોનો સરવાળો 3 ના ઘડિયામાં આવવો પડે. તો ચાલો ચેક કરીએ, સરવાળો કરવા માંડીએ. 2 2 ને 4 6 6 ને 5 11 11 ને 2 13 થયા. બરોબર, જવાબ કેટલો આવ્યો? x + 13. હવે 13 થી વધારે 3 ના ઘડિયામાં આવતું હોય એવું કયું છે? તો જોઈએ, 3 ના ઘડિયામાં આટલા આંકડા આવે અને 3 3 2 6 3 તેરી 9 3 ચોક 12. તો 13 થી વધારે 3 5 15. આ 15 આવે તો મારે ગમે એમ કરીને આનો સરવાળો કેટલો લાવવાનો છે? 15 લાવવાનો છે. તો 15 લાવવા માટે x ની જગ્યાએ કેટલા મૂકવા પડે? 2 વત્તા 13 બરાબર 15. તો મારે x ની જગ્યાએ કેટલા લેવા પડ્યા? 2 લેવા પડ્યા, તો 15 આવે છે. સમજાણું? તો મારા અંકોનો સરવાળો 3 વડે ભાગાકાર કરવા માટે મારે x ની જગ્યાએ કેટલા લેવા પડ્યા? 2 લેવા પડ્યા. તો મારો જવાબ કયો આવશે? ઓપ્શન નંબર સી. રેડી? હવે આગળ જોઈએ. 4 અંકોની સરેરાશ સંખ્યાની સરેરાશ આપી છે 30 છે. પહેલી 3 સંખ્યાનો સરવાળો 85 છે. તો ચોથી સંખ્યા કઈ? તો ભાઈ 4 અંકોની સરેરાશ. તો પેલા સરેરાશ બરાબર સૂત્ર પ્રમાણે શું થાય? ચારેય અંકોનો સરવાળો ભાગ્યા 4. તો 4 અંકોની સરેરાશ કેટલી છે? 30 છે. તો ચારેય અંકોનો સરવાળો ભાગ્યા 4. આ ભાગાકારમાં છે એ આ બાજુ આવશે તો ગુણાકારમાં આવી જશે. તો 4 ગુણાકારમાં જાય 30 ગુણ્યા 4. ચારેય અંકોનો સરવાળો કેટલો આવ્યો? 4 તેરી 12 એટલે કે 120 આવ્યો. તો ચારેય અંકોનો સરવાળો આવ્યો છે 120. રેડી? હવે જો કે ચોથી સંખ્યા પેલી ત્રણ સંખ્યાનો સરવાળો 85 હોય તો પ્રથમ 3 વત્તા ચોથી સંખ્યા, બે ચારે 4, પ્રથમ 3 વત્તા ચોથી એટલે 4 4 નો સરવાળો કેટલો આવ્યો આપણે? 120. એમાં પ્રથમ 3 નો સરવાળો કેટલો છે? 85. તો ચોથી મળી જાય? મળી જાય ને? પ્રથમ 3 નો સરવાળો 85 આપ્યો છે રકમમાં. 85 પેલી બાદ જાય તો પ્લસ છે તો કેવા થશે? માઇનસ થશે. તો ચોથી સંખ્યા 120 માંથી 85 જાય તો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 35 વધશે. તો ચોથી સંખ્યા કેટલી આવી? 35. ઓપ્શન નંબર બી. હવે આગળનો જોઈએ 5મો સવાલ. ભાઈ એક મોપેડની કિંમત આપી છે. મોપેડની કિંમત કેટલી છે? 7250. હવે સ્કૂટરની કિંમત મોપેડ કરતા કેટલી વધુ છે? 3750 વધુ છે. તો સ્કૂટરની કિંમત બરાબર મોપેડ ની કિંમત પ્લસ 3750. તો મોપેડ ની આપણે હમણાં જ ખબર હતી 7250 અને આ વધારાના 3750. આ બે નો સરવાળો કરીએ. ચાલો અહીંયા રફકામાં સરવાળો કરીને બતાવો. 3750, 0 ના 0, 5 ને 5 10, 7 8 9 ને 10, 7 ને 3 10 ને 1 11. કેટલી આવી? 11000 આવી. 11000 રૂપિયા. રેડી?
હવે તમને એમ કીધું મોપેડ અને એક સ્કૂટર બે ભેગા કરો તો કુલ કિંમત કેટલી થાય? તો કરી નાખીએ. કુલ કિંમત બરાબર મોપેડની અને સ્કૂટરની બેયનો શું કરવાનો? સરવાળો. ચાલો તો મોપેડની કેટલી? 7,250 ને સ્કૂટરની કેટલી આવી? 11,000. સરવાળો કરીએ 0 ને 0, 5 ના 5, 2 ના 2, 7 ને 8 તો કેટલી આવી? 18,250. તો કુલ કિંમત આવી 18,250. તો કયો ઓપ્શન સાચો થયો? ઓપ્શન નંબર